સુરતમાં મત્સ્ય અને ડેરી ઉદ્યોગ મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી, જેમાં તેમણે સાગર પરિક્રમા તૃતીય ચરણ અંગે માહિતી આપી હતી કે 19 ફેબ્રુઆરીથી 21 ફેબ્રુઆરી સુધીમાં સાગર પરિક્રમા શરૂ કરવામાં આવશે. સુરતથી શરૂ થઈ મહારાષ્ટ્રના રાજ્યમાં જશે અને વધુમાં જણાવ્યું હતું કે મહીસાગરે વિશ્વને એકમાત્ર સૌથી મોટું ઇકોસિસ્ટમ છે. સદનસીબે ગુજરાતને જે દરિયા કિનારો મળ્યો છે તેનો ઉપયોગ મત્સ્ય ઉદ્યોગ માટે ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ શકે તેવી પૂર્ણ શક્યતાઓ છે અને તે દિશાની અંદર સરકાર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. સાગર પરિક્રમા કરીને મત્સ્ય ઉદ્યોગના લોકોની સમસ્યા જાણવા માટે તેમની સાથે વાર્તાલાપ યોજવા માટેનો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે, જ્યારે બરોડા ડેરીના ચાલી રહેલા વિવાદ અંગે કોઈ માહિતી ન હોવાનું જણાવ્યું હતું. મિત્રો, આ પ્રેસ મીટનો આશય છે અમારા વિભાગ દ્વારા એક સાગર પરિક્રમા નામનો એક ઉપક્રમ ચલાવવામાં આવે છે અને એ ઉપક્રમના ભાગરૂપે આજે અહીંયા સુરતથી મહારાષ્ટ્રની અંદર અમે પ્રવાસ માટે નીકળવાના છીએ. મૂળ કલ્પના એવી આવી હતી કે 8000 કિલોમીટરનો આપણો સમુદ્ર તટ છે અને આ વિશાળ તટ ઉપર આપણો માછીમાર સમાજ વસે છે, એમની સાથે અનુસંધાન કરવાના, સમજવાના અને નીતિગત નિર્ણયોમાં એમની ભાગીદારી કેવી રીતે નિશ્ચિત કરી શકાય એવા આશય સાથે આ એક કાર્યક્રમ અમારા વિભાગ તરફથી શરૂ કરવામાં આવ્યો હતો. એમાં એક આર્ટિફિશિયલ રિફ્ટ્સનો એક વિષય આ યાત્રા દરમિયાન અમારા સૌના ધ્યાનમાં આવ્યો અને એને અમે આગળ વધારી રહ્યા છીએ અને સી રેન્ચિંગ કરવા માટેનું આયોજન પણ બંને સરકારો સાથે મળીને કરવા માટેનું આયોજન અમે કરી રહ્યા છીએ. એટલે એક પ્રકારે ફિશરીઝ વિભાગના માધ્યમથી આપણો 8000 કિલોમીટરનો સમુદ્ર કિનારો અને ઇનલેન્ડ ફિશિંગ પણ આપણે ત્યાં એટલું મોટા પાયા ઉપર થઈ રહ્યું છે અને એમની સાથે સંકળાયેલા તમામ લોકોની સાથે સીધો સંવાદ કરવા માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ આ વિભાગને જ્યારે આવડું મોટું ફોકસ આપી અને એની ઉપર ભારત સરકારની પ્રાયોરિટી ગણી શકાય એવા વિભાગ તરીકે અમે દૂરદર્શિતા બતાવીને આર્થિક અને બાકીની મદદ જ્યારે થઈ રહી છે તો એની એક અવેરનેસનો કાર્યક્રમ પણ આ કાર્યક્રમનો એક હિસ્સો છે એ અમે કરી રહ્યા છીએ. સમાચારમાં આગળ વાત કરીએ મહત્વના સમાચારની. અમદાવાદ મ્યુનિસિપલ